સાંભળ દીકરા, આજે જો કોઈ તારો સાથ આપતું નથી ને તો દુઃખી થવાનું નથી. ક્યારેક માણસને પોતે જ પોતાનો સહારો બનવું પડે. તું જે મહેનત કરે છે એ કોઈ તાળી વગાડીને નથી જોતી, પણ યાદ રાખ, ભગવાન ચૂપચાપ જોતો રહે છે. ગામમાં બેઠેલા ઘણા તારા સપના પર હસશે, કહેશે આમાંથી કઈ થવાનું નથી, પણ એમને શું ખબર કે તું રોજ અંદરથી તૂટીને પણ ફરી ઉભો રહે છે. રાતે તને ઊંઘ નથી આવતી, મગજમાં હજાર વિચાર ચાલે છે, પણ સવાર પડે ને તું ફરી કામે નીકળી જાય છે. એ જ તારી સાચી તાકાત છે. દીકરા, સફળતા કદી સહેલી નથી આવતી. જે રસ્તે પસીનો નથી પડતો એ રસ્તે ઇતિહાસ નથી બનતો. આજે જો તારા હાથ ખાલી છે તો શરમ ના કર. ખાલી હાથો જ એક દિવસ બધું ભરી લાવે છે. સમય આવશે જ્યારે એ જ લોકો જેઓ આજે હસે છે કાલે તને પૂછશે આ બધું કેવી રીતે કર્યું, અને તું શાંતિથી કહેશ હું અટક્યો નહોતો. દીકરા, ચાલતા રહેજે. રસ્તો લાંબો છે પણ તું મજબૂત છે. અને યાદ રાખ, જે માણસ રોજ હારે છે